પ્રભુજી, ધન્યવાદ પ્રણામ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રણામ અને હૃદયપૂર્વકનું હરે સ્વાગત છે કૃષ્ણ. આપ સર્વ. હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર. હરે કૃષ્ણ ધન્યવાદ પ્રભુજી. પ્રણામ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી, ધન્યવાદ હરે પ્રણામ. કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રણામ અને હૃદયપૂર્વકનું સ્વાગત શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી. લેટ અસ ઓલ પ્રે ટુગેધર. ઓમ અજ્ઞાનતિમિરાન્તસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाया नगर ग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम हरे राम हरे राम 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 हरे राम हरे. हरे हरे. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. Let us chant. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्. जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्. तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः. तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः. तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा. तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा. अम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं
धीमहि धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् धर्मः प्रोजितकेतवोऽत्र परमो निर्मत्सराणां सताम् वेद्यं वास्तवमत्र वस्तु शिवतं तापत्रयोन्मूलनम् वेद्यं वास्तवमस्वशिवतं तापत्योदयोदनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः सद्यो रुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् सद्योरुद्यवरुध्यते कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् निगमकल्पतरोर्गलितं फलं शुकमुखातमृतद्रवसंयुतम् निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः कृष्ण पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् भद्राणि विदुनोति सुहृदताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवतसेवया भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે જ આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી થાય છે. ભક્ત ભાગવતની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ અજ્ઞાન સ્વાભાવિક રીતે નષ્ટ થાય છે. યસ અમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, પૂનમ મંડળ માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી,
मोना अंधारिया माताजी, रतिलाल ठक्कर प्रभुजी, हिरल पाठक माताजी, ज्योति नागराणी माताजी, हिरणमयी केशवी माताजी, नैना माताजी, अल्पा विक्रम गौर माताजी, विपिन विलास कृष्ण प्रभुजी, नैना नडियादरा माताजी, वेदांश नागराणी प्रभुजी, रमेश पटेल प्रभुजी, निर्मला बारोट माताजी, नेहल पंचाल माताजी, नैनेश प्रभुजी, विक्रमी कृष्ण प्रभुजी, ललित कुमार वेद प्रभुजी, कलावती करुणा दात्री माताजी, BM वाघेला माताजी, मंदाकिनी करुणा माताजी, विमला व्रजराणी माताजी, सुरेश भाई प्रभुजी, अनिताबेन गोहिल माताजी, दर्शना राजगौर माताजी, जयश्री पटेल माताजी, अर्चना दवे माताजी, कमल प्रभुजी, शोभना माताजी, जयेश डोडिया प्रभुजी, भूपत मुरोडिया प्रभुजी, डॉक्टर कृपा माताजी, हेमंगी हरिप्रदा माताजी, शरद व्यास प्रभुजी, जितेंद्रिय गोपेश प्रभुजी, नीतू जरीवाला माताजी, उषाबेन माताजी, भूपेंद्र भाई प्रभुजी, उर्मिला साधु माताजी, राजेंद्र पठारिया प्रभुजी, स्वाति व्यास माताजी, रूपल भानुशाली माताजी, इला सोनी माताजी, हेतल वासिया माताजी, स्वभक्ति श्रिया माताजी, कल्पना माताजी, वेरुबा वाघेला प्रभुजी, हेमा मोदी माताजी, पुष्पा वैष्णव माताजी, हेतल सोनी माताजी ने असिता शाह माताजी. ટોટલ 55 હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. We are on 28 and 29. અઠ્યાવીસ 29 બંને સાથે લઈ શકાય એમ છે. અમરીશ પ્રભુ, you have to revert to me on that list. મેં તમને જે મોકલાવ્યું એની વાત પ્રભુજી આજે પોઝિટિવલી પ્લીઝ રિવર્ટ. એમાં અમુક તો આપણા દીક્ષિત ભક્તો એક બે છે. અત્યારે નહીં. તમે મને મોકલાવજો ને નામ વાઇઝ, એક્સેલમાં જ લખીને મોકલાવો તો સારું. હા હા, કારણ કે મારે આગળ મોકલવું પડશે એટલે. ઓકે, મને ખ્યાલ છે, મેં જોયું હતું અંદર આપણા લોકોએ અંદર રજીસ્ટ્રેશન કરેલું છે. વ્યૂ ફૂલ સ્ક્રીનમાં જવું છે. ઓકે, 28 29 બંને સાથે લેવા છે આજે. ઇટ પોસિબલ. 30માંથી આખો મૂડ બદલાય છે. પરીક્ષિત મહારાજનો મૂડ બદલાઈ જાય છે. 29માં જે મૂડ છે એવો 30માં નથી, એકદમ ઓપોઝિટ મૂડ છે. સો લેટ અસ ટેક 28 29 ટુગેધર. इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः निशातमाददे खड्गं कलये धर्महेतवे. निशातमाददे खड्गं कलये धर्महेतवे. तं जिघांसुमपिप्रेत्य विहाय नृपलाञ्छनम्. तं तत्पादमूलं शिरसा समगाद भयविह्वलः. इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः. इति धर्ममहिं चैव सान्त्वयित्वा महारथः. निशातमाददे खड्गं कलये धर्महेतवे. निशातमाददे खड्गं कलये धर्महेतवे. तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम्. तं जिघांसुमभिप्रेत्य
विहाय नृपलाञ्छनम् तत्पादमूलं शिरसा समगादभयविह्वलः तत्पादमूलं शिरसा समगादभयविह्वलः। આપણે બે જ વાર ગવડાવશું કારણ કે ટાઈમ લાગશે આ ગાવામાં. યસ પ્રભુજી, આમ તો બધા શ્લોકો, બધા શબ્દો સહેલા જ છે. યસ પ્રભુજી. इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः निशातमाददे खड्गं कलये धर्महेतवे निशातमाददे खड्गं कलये धर्महेतवे तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तत्पादमूलं शिरसा समगादभयविह्वलः तत्पादमूलं शिरसा समगादभयविह्वलः। इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः निशातमाददे खड्गं कलये धर्महेतवे निशातमाददे खड्गं कलये धर्महेतवे तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तं तत्पादमूलं शिरसा समगादभयविह्वलः तत्पादमूलं शिरसा समगादभयविह्वलः। इति धर्मं इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः निशातमाददे खड्गं कलये धर्महेतवे निशातमाददे खड्गं कलये धर्महेतवे तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तत्पादमूलं शिरसा समगादभयविह्वलः तत्पादमूलं शिरसा समगादभयविह्वलः। इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं चैव सान्त्वयित्वा महारथः
निशातमाददे खड्गम् कलये धर्महेतवे નિશાત निशातदे खड्गम् खड्गम् कलये धर्महेतवे धर्महेतवे संविदांसुं विपेत्य विहाय नृपलाच्छनम् संविगांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तत्पादमूलं शिरसा समगादभयविवलः तत्पादमूलं शिरसा समगादभयविवलः इति धर्मं महिं चैव सान्यत्वयित्वा महारथः ઇતિ ધર્મં सान्त्वयित्वा महारथः निशात माददे खड्गम् कलये धर्महेतवे નિશાત माददे खड्गम् कलये धर्महेतवे संजिगांसुं विप्रेत्यं विहाय नृपलाञ्छनम् તમ नृपलाञ्छनम् तत्पादमूलं शिरसा भयविवलः तत्पादमददे खड्गम् भयविह्वलः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः चातमाददे खड्गं कलये धर्महेतवे जिगांसुं विप्रेत्य विहाय नृपलाञ्छनम् प्रीत्य विहाय तत्पादमूलं शिरसा समगाद्भयविह्वलः तत्पादमूलं शिरसा समगाद्भयविह्वलः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः निशातमाददे खड्गम् कलये धर्महेतवे निशातमाददे खड्गम् कलये धर्महेतवे ओके इति धर्म લઈ લો મારાની इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः
इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः निशातमाददे खड्गं कलये धर्महेतवे निशातमाददे खड्गं कलयेत् धर्महेतवे तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तं जिघांसुमभिप्रेत्य विहाय लाञ्छनम् तत्पादमूलं शिरसा संगादभयविह्वलः तत्पादमूलं शिरसा संगादभयविह्वलः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः निशातमाददे खड्गं कलये धर्महेतवे निशातमाददे खड्गं खड्गं कलये धर्महेतवे तं जिगांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तत्पादमूलं शिरसा समगादभयविह्वलः तत्पादमूलं शिरसा संगादभयविह्वलः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः निशातमाददे खड्गं कलये धर्महेतवे निशातमाददे खड्गं कलये धर्महेतवे तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तत्पादमूलं शिरसा संगादभयविह्वलः तत्पादमूलं शिरसा संगादभयविह्वलः इति धर्मं महिं चैव सान्त्वयित्वा महारथः इति धर्मं चैव सान्त्वयित्वा महारथः निशातमाददे खड्गं कलये धर्महेतवे निशातमाददे खड्गं कलये धर्महेतवे तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तं जिघांसुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तत्पादमूलं शिरसा संगादभयविह्वलः
તત્પાદમૂલં શિરસા भयविह्वलम् इति धर्मं महीं चैव शान्तयित्वा महारथः इति धर्मं महीं चैव शान्तयित्वा महारथः निषादमाददे खड्गं कलयेऽहं धर्महेतवे माददे खड्गं कलये तं चिन्तासुमभिप्रेत्य विहाय नृपलाञ्छनम् तं लाञ्छनम् तत्पादमूलं शिरसा समगाद भयविह्वलः Please control background noise. WhatsApp is closed. Yeah. जय राधा माधव कुंज बिहारी गोपीजन वल्लभ गिरिवरधारी यशोदानंदन व्रज जनरंजन यमुना तीरावन चारी। इति आम इति आम धर्मम धर्म धर्म महिम धरती महिम धरती च पण एव ज इव ज सांत्वयित्वा शांत करीने शांतयित्वा शांत કરીને महारथ जे एकलो हजारों दुश्मनों साथे लड़ी सके तेवो महारथी महारथ એકલો હજારો દુશ્મનો સાથે લડી શકે તેવો મહારથી निशातम तीक्ष्ण નિશાતમ તીક્ષ્ણ आददे हाथ धर्યું આદદે હાથ ધર્યું खड़गम खड़क ખડગમ ખડક કલયે કલીને મારવા માટે કલીને મારવા માટે અધર્મ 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 हेतवे मूल कारण रूप हेतु रूप Translation by His Divine Grace Abhay Charanarvind A. Sri Bhaktivedanta Swami Srila Prabhupada ની જય। જેઓ એકલે હાથે હજાર દુશ્મનોનો સામનો કરી શકતા હતા તે મહારાજ પરીક્ષિતે આવી રીતે ધર્મ અને ધરતીને સાંત્વન આપ્યું। પછી જે સઘળા અધર્મનું કારણ છે તેવા કલીને મારવા માટે તેમણે તીક્ષ્ણ ખડક હાથ ધર્યું। તેના પછીનો શ્લોકના પણ શબ્દાર્થ લઈ લેશું આપણે। તમ તેને જીઘાંસુમ મારવાની ઈચ્છાવાળો મારવાની ઈચ્છાવાળો અભિપ્રેત્ય સારી રીતે જાણીને સારી રીતે જાણીને વિહાય છોડીને નૃપ લાંછનમ રાજાનો પોશાક રાજાનો પોશાક તત્પાદમૂલમ તેમના પગમાં પાદમૂલમ તેમના પગમાં શીર્ષા મસ્તકથી શીર્ષા મસ્તકથી
સમગાત શરણે આવ્યો, સમગાત શરણે આવ્યો, ભય વિહ્વલઃ ભયથી વિહ્વળ થયેલો, ભય ભય વિહ્વલ ભયથી વિહ્વળ થયેલો. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદની જય. જ્યારે કલીને ખબર પડી કે રાજા તેને મારી નાખવા ઈચ્છતો હતો, ત્યારે તેણે તરત જ રાજાનો પોશાક ત્યજી દીધો અને ભય વિહ્વળ બનીને મસ્તક નમાવીને સંપૂર્ણપણે તેમના શરણે આવ્યો. સો લેટ અસ સી. શરદ વ્યાસ પ્રભુ 28મો ભાવાર્થ વાંચો અને અમરીશનાથ કૃષ્ણ પ્રભુ 29મો. હરે કૃષ્ણ. ભાવાર્થ ભાઈ શ્રીલા પ્રભુપાદ કી જય. ઉપર વર્ણવ્યા મુજબ સાક્ષાત કળિયુગ એ છે જે શાસ્ત્ર નિષિદ્ધ એવા બધા પાપો જાણી જોઈને કરે છે. આ કળિયુગ કલીના બધા કર્મોથી ભરપૂર રહેશે, પણ એનો અર્થ એવો નથી કે સમાજના આગેવાનો, શાસકો, પંડિત અને બુદ્ધિશાળી માણસો અથવા છેવટે ભગવત ભક્તોએ અદબ વાળીને બેસી રહેવું જોઈએ અને કળિયુગના કૃત્ય પ્રત્યે ઉદાસીન ન બનવું જોઈએ. ચોમાસામાં તો ખૂબ વરસાદ પડશે જ, પણ એનો અર્થ એવો નથી કે વરસાદથી બચવા માટે લોકોએ પગલાં ન ભરવા જોઈએ. રાજ્યના શાસકો અને બીજાઓનું એ કર્તવ્ય છે કે કલી કે કળિયુગથી પ્રભાવિત થયેલા લોકોના કાર્યો સામે જરૂરી બધા ઉપાય કરવા. મહારાજ પરીક્ષિત રાજ્યમાંના એક આદર્શ રાજા છે, કારણ કે તે પોતાના તીક્ષ્ણ ખડકથી કલીને મારી નાખવા માટે તેઓ તરત જ તૈયાર થઈ ગયા હતા. શાસકોએ લાંચ રૂશ્વત વિરોધી પગલા માટે ફક્ત ઠરાવો પસાર કરવા ના જોઈએ, પણ જે લોકો શાસ્ત્ર દ્રષ્ટિએ ભ્રષ્ટાચાર ફેલાવતા હોય તેમને મારી નાખવા માટે તીક્ષ્ણ હથિયારોથી સજ્જ થવું પડશે. દારૂની દુકાનોથી પરમિટો આપીને શાસકો ભ્રષ્ટાચારને અટકાવી શકશે નહીં. તેમણે માદક પીણાની તેમજ નશાકારક વસ્તુઓની તમામ દુકાનો તત્કાળ બંધ કરાવી દેવી જોઈએ અને જે લોકો બધા પ્રકારનું મદ્યપાન કરતા હોય તેમને મૃત્યુદંડ સુધીની પણ શિક્ષા ફટકારવી જોઈએ. કલીના કર્મોને રોકવાનો એ રસ્તો છે જે અહીં મહારથી મહારાજ પરીક્ષિતે બતાવેલો છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાદ શિલા પ્રભુપાદની જય. કલીનો રાજવંશી પોશાક કૃત્રિમ છે. રાજવંશી પોશાક રાજાને કે ક્ષત્રિયને શોભે છે, પણ જ્યારે નિમ્ન વર્ગનો માણસ પોતે રાજાનો પોશાક ધારણ કરે છે ત્યારે મહારાજ પરીક્ષિત જેવા સાચા ક્ષત્રિયના પડકારથી તેની સાચી જાત ખોડી પડી જાય છે. એક સાચો ક્ષત્રિય કદી શરણાગતિ સ્વીકારતો નથી. તે તેના પ્રતિસ્પર્ધી ક્ષત્રિયના પડકારનો સ્વીકાર કરે છે અને વિજય પ્રાપ્ત કરવા અથવા તો મરવા માટે યુદ્ધ કરે છે. સાચો ક્ષત્રિય શરણાગતિને જાણતો નથી. કળિયુગમાં શાસકો કે વહીવટી વડાના પોશાકમાં અનેક ઢોંગી લોકો હોય છે, પણ જ્યારે તેમના સાચા ક્ષત્રિયનો પડકાર મળે છે ત્યારે તેમની સાચી ઓળખાણ જાહેર થઈ જાય છે. તેથી જ્યારે બનાવટી પોશાક ધારણ કરેલા કલીએ જોયું કે મહારાજ પરીક્ષિત સાથે લડવાનું પોતાનું ગજુ નથી, ત્યારે તેણે તાબેદારની જેમ મસ્તક ઝુકાવ્યું અને પોતાનો રાજવંશી પોશાક ત્યજી દીધો. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ધન્યવાદ શરદ વ્યાસ પ્રભુ અને અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિતિ નામ્ને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપા પ્રદાયિને ગૌરકથા ધામદાય નગર ગ્રામ તારિણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામ્ને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. શિલા પ્રભુપાદની જય. કે હું ટ્રાય કરું પ્રભુ, લેટ મી શેર. મારું વોટ્સએપ પાછું ભૂલી ગયું છે, સો ઇટ ઇઝ પોસિબલ ટુ શેર. સૌથી પહેલા તો મહારથી શબ્દની વ્યાખ્યા આપી છે. એકલા
હાથે 1000 દુશ્મનો સાથે લડી શકે તેને મહારથી કહેવાય. 1000 કેન યુ ઇમેજિન? અને પરીક્ષિત મહારાજ એવા મહારથી હતા. મહારથી કહીને અમને એટલા માટે સંબોધ્યા છે કે એ શક્તિશાળી છે, ક્ષત્રિય છે, અને ધ્યાન ઈચ્છા પણ રાખે છે. ગઈકાલે આપણે 2 વસ્તુની વાત થઈ હતી કે કોઈ મદદ કરવા માંગતું હોય એની પાસે એક તો કરુણા કે ઈચ્છા જોઈએ મદદ કરવાની, બીજું એની પાસે શક્તિ પણ જોઈએ. 2માંથી એક વસ્તુ હોય તો નહીં ચાલે. સો પરીક્ષિત મહારાજ જે છે એમના પાસે ધર્મ રિલેટેડ પ્રોપર ક્લેરિટી હતી કે એમનું કર્તવ્ય શું છે, કર્મ શું છે. એમનું કર્મ છે કે અયોગ્ય કાર્ય ન થવા દેવું, અને એટલા માટે એમની પાસે અતૂટ ઈચ્છા હતી કે આ ખોટું કાર્ય મારે રોકવું જોઈએ. બીજું શક્તિશાળી તો કે હા મહારથી હતા, મહારથી, મહાન રથી, અને 1000 દુશ્મનોનો સામનો કરી શકે. એટલે શક્તિશાળી પણ હતા, ઈચ્છાવાન પણ હતા. એટલા માટે એમને યોગ્ય શાસક કહી શકાય. સૌથી પહેલું કાર્ય શું કર્યું તો કે એમણે ધર્મ અને ધરતીને સાંત્વન આપ્યું. અને એમને જે આ બધા શબ્દો બોલ્યા આગળ બહુ મહત્વના છે. એકચ્યુઅલી શબ્દોથી સાંત્વના મળે એ આપણને બધાને સ્વાભાવિક રીતે ખબર છે. જ્યારે કોઈનું કંઈક દર્દ હોય તમે એ દર્દને ઓછું ન કરી શકો, પણ તમે એવા શબ્દો બોલી શકો કે એનું દર્દ જે છે એ એકદમ સામાન્ય લાગે એને. અર્જુનજીને જ્યારે ગીતામાં ભ્રમ થાય છે અથવા વિમોહમાં હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એવા અદ્ભુત શબ્દો બોલે છે કે જેનાથી એમનો ભ્રમ એકદમ ભાગી જાય છે, એમનું દુઃખ એકદમ દૂર થઈ જાય છે. ઇવન એ જ શબ્દો ફરીથી યાદ કરીને અર્જુનજી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો વિયોગ અનુભવતા હોય છે ત્યારે ફરીથી એ શબ્દો યાદ કરીને એમનો જે દુઃખ હોય છે, ભગવાન શ્રી કૃષ્ણથી દૂર થવાની એમની જે વ્યથા હોય છે એને ઇઝીલી દૂર કરી શકે છે. સો શબ્દોનું ખૂબ મહત્વ છે. અને ભગવાનના ભક્તો એ સારી રીતે જાણે છે કે ક્યારે કયા શબ્દો બોલવા, શબ્દો કેવા બોલવા, કયા ટોનમાં બોલવા. અને ટોન બી એનો બહુ મહત્વનો છે. તમે કેટલા પીચમાં બોલો છો, ઘણા મોટેથી બોલો છો, ઘણા ધીમેથી બોલો છો, મધ્યમ અવાજે બોલો છો. પછી તમારા શબ્દો જે છે એની ડિલિવરી જે છે એની વચ્ચે ગેપ કેટલો છે. બહુ બધું એમાં સાયન્સ ઇન્વોલ્વ છે એમ કહી શકાય. અને ઇટ્સ અ ટેકનિક ઓર ઇટ્સ એન આર્ટ વિચ ઇઝ ટુ બી લર્ન ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. પ્રભુપાદ જ્યારે ત્યાં આગળ હતા અમેરિકામાં, અને પ્રભુપાદ જ્યારે બોલતા તો પ્રથમ વખત મળેલો માણસ પણ તુરંત એમનાથી પ્રભાવિત કે કન્વિન્સ થઈ જતો, અને ઇમિડિયેટલી ધેટ મચ હી હેઝ હોલ્ડ. અને દેટ વોઝ નોટ ઓનલી બીકોઝ ઓફ હિઝ નોલેજ. એવું નથી કે એમની પાસે જ્ઞાન હતું એના કારણે, માત્ર એના કારણે નહીં, જ્ઞાન તો ડેફિનેટલી મહત્વનું છે, પણ તે ઉપરાંત જેને કહેવાય કે એમને ભગવાનનું નામ લીધું હતું અને એના કારણે વાક સિદ્ધિ હતી એમની પાસે. Whatever he says penetrates into the heart of hearer. It is very important. અને એટલા માટે ભક્તોનું આ કર્તવ્ય છે કે જ્યારે બીજા કોઈ પણ ભક્તો હોય કે એને કંઈ તકલીફ હોય તો ફર્સ્ટ થિંગ ઇઝ ટુ કોન્સોલ હિમ. ધીરે ધીરે આપણા સમાજમાંથી આ પ્રથા જતી જાય છે. એને કોઈને કંઈ દુઃખમાં હોય તો બીજાને પડી નથી હોતી, એમાં શું છે. અથવા તો પડી હોય તો પણ એ એકદમ શિષ્ટાચાર જેવું થઈ જાય. દાખલા તરીકે કોઈની તબિયત ખરાબ હોય, હોસ્પિટલાઇઝ હોય કે ક્યારેક મળવા જાય તો એકદમ શિષ્ટાચાર જેવું, ફોર્માલિટી જેવું. નોટ લાઈક ધેટ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભક્તો મોટે ભાગે મળતા હોય છે, ઇવન સમજો કે શિષ્ટાચાર ખાતર, તો પણ એમની વાતોમાં ભગવાન હોય છે. ઈઝોલીને જયપતાકા સ્વામી મહારાજની તબિયત આવી રહે છે તો ઘણીવાર ડૉક્ટર્સ મળવા આવે. તમે જુઓ તો ડૉક્ટર્સ સાથે કે હોસ્પિટલમાં હોય તો હોસ્પિટલમાં એમના જે દેખરેખ રાખનારા હોય એમની સાથે પણ એ વાત તો ભગવાનની જ કરે કે તમે હરે કૃષ્ણના જપ કરો છો કે નહીં, અરે તમારી પાસે ભગવદ્ ગીતા છે કે નહીં. યુઝ ટુ અરેન્જ ફોર ધેમ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ એક્સચેન્જ ધ
કૃષ્ણા કોન્શિયસનેસ વિથ અધર્સ. એટલે કોન્સોલેશન આવે છે, એનાથી બહુ મોટું કોન્સોલેશન, બહુ મોટી સાંત્વના આવે છે. તો મેની અ ટાઈમ્સ હી સેઝ કે ભાઈ કીર્તન કરો, અથવા તો મને આ સંભળાવો, આ બુકમાંથી વાંચી સંભળાવો, અથવા ઘણીવાર એ કે ભાઈ વિલ ડિસ્કસ અબાઉટ સમથિંગ. સો એ એમના માટે મોટું કોન્સોલેશન છે, લાગે પણ મોટામાં મોટી સાંત્વના છે. અને પરીક્ષિત મહારાજ જે છે એ ધર્મ અને ધરતીને બહુ સરસ સાંત્વના આપી છે, અને એપ્રિશિએટ કર્યા છે કે મેં તમને પૂછ્યું કે શું તકલીફ છે, પણ તમે ડાયરેક્ટલી કીધું નહીં, જે બતાવે છે કે તમે ખૂબ ધર્મના અવતાર જ છો, એવું તમે સાક્ષાત ધર્મના અવતાર છો, એવું પરીક્ષિત મહારાજ જે છે એ બળદને કહે છે. એટલે એપ્રિસિએશન કરવું એ પણ બહુ મોટું કોન્સોલેશન છે. ડાયરેક્ટ નાનું બાળક હોય અને એ પડી ગયું હોય અને એને દર્દ હોય ને એ રોતું હોય, ત્યારે બીજી વ્યક્તિ આવીને જનરલી આપણે ગુજરાતીમાં શું કે, ઓહો તારાથી જો પેલી કીડી મરી ગઈ કે, હે ને, તને તો ખાલી થોડુંક વાગ્યું જ છે, કીડી તો બિચારી મરી ગઈ. સો અને એમ કે ભાઈ તું તો હવે મોટો થઈ ગયો, તને બહુ લાગે નહીં. તો પેલાને એમ લાગે કે ઓહો નહીં, હવે તો હું શક્તિશાળી છું, હવે હું મોટો છું, રાઈટ. સો નોટ ઓનલી ખાલી બતાવવા માટે કે કહેવા માટે, પણ એના ગુણોનું, સાચા ગુણોનું વર્ણન કર્યું, એને એનું દુઃખમાં શબ્દો વડે ભાગ પડાવ્યો છે, એમ કહી શકાય. અને પછી એમ સઘળા અધર્મનું જે કારણ છે એવા કલીને મારવા માટે ખડગ ધારણ કર્યું. પહેલા છે એ કોન્સોલેશન આપી દીધું, સાંત્વના આપી દીધી, અને પછી એક્શન પણ લીધી છે. અને ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે એક્શન લેવી. પ્રભુપાદ કહે છે કે સાક્ષાત કલયુગ એ છે કે શાસ્ત્ર નિષિદ્ધ એવા બધા પાપો જાણી જોઈને કરે. શાસ્ત્ર, ભગવાન જે છે ભગવદ્ ગીતામાં કહે છે કે આ શાસ્ત્ર જે છે, આ જે વેદો જે છે મેં ઉત્પન્ન કર્યા છે, એને તો એના વિરુદ્ધમાં જઈને જે વ્યક્તિ કર્મ કરે છે, કયા કર્મ કહેવાય શાસ્ત્રની વિરુદ્ધના કર્મોને? વિકર્મ. હરિબોલ. તો એ જે વિકર્મો જાણી જોઈને કરે, ના આ કર્મ ના કહેવાય. આ કર્મ એટલે કયા કર્મ? ભગવાન કૃષ્ણ માટે કરેલા કર્મ. કોઈ ઈચ્છા નથી હોતી એવું કર્મ. હા, કર્મ એટલે એવા કર્મ કે જે આપણને આપણા કર્મ અને વિકર્મના બંધનથી છોડાવે, એને અકર્મ કહેવાય. કર્મમાં પણ બંધન છે, વિકર્મમાં પણ બંધન છે, પણ એ બંને બંધનથી છોડાવે, ભગવાનનું નામ લેવું, ભક્તિમય સેવા કરવી, અને અકર્મ કહેવાય. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે જો શાસ્ત્રથી નિષિદ્ધ કર્મો કરીએ, પાપો કરીએ, તો એ કલયુગ સાક્ષાત છે આપણા ઘરમાં કે આપણી સાથે કે આપણા જે કોઈ પણ લોકોની સાથે આપણે રહેતા હોઈએ. આ કલયુગ કલીના બધા કર્મોથી ભરપૂર રહેશે, પણ એનો અર્થ એવો નથી કે સમાજના આગેવાનો, શાસકો, પંડિત, બુદ્ધિશાળી માણસો અને અથવા છેવટે ભગવત ભક્તોએ બેસી રહેવું જોઈએ. બહુ જ મહત્વનો પોઈન્ટ છે, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. સમાજના આગેવાનો એટલે કોઈ કે ભાઈ જેનું નામ છાપવામાં આવતું હોય, ના. આગેવાન એટલે આપણામાંનો પ્રત્યેક વ્યક્તિ એ કોઈને કોઈ રીતે એક આગેવાન છે, એક લીડર છે. અને તમને તમારા કુટુંબના બાળકો કે તમારા કુટુંબના સભ્યો કે તમારા મિત્રો, સગા સંબંધીઓ બધા તમને જોવે છે ને, તમે કેવું જીવો છો એવું, અને ચોક્કસ અસર પડે છે, એકબીજાની અસર એકબીજા ઉપર પડે જ છે. તો ઇન વન સેન્સ એવરીબડી ઇઝ અ લીડર. અને છેવટે ભગવત ભક્તો તો કીધું જ છે પ્રભુપાદે કે ભગવત ભક્તો અદબ વાળીને બેસી રહેવું જોઈએ નહીં, અને કલયુગના કૃત્યો પ્રત્યે ઉદાસીન બનવું જોઈએ. એક મિનિટ, પ્રભુપાદ કહે છે કે એનો અર્થ એવો નથી કે બેસી રહેવું જોઈએ, એનો અર્થ એવો નથી કે ઉદાસીન બનવું જોઈએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ચોમાસામાં વરસાદ પડે એનો અર્થ એવો નથી કે વરસાદથી બચવા માટે રેનકોટ નહીં પહેરવાનો, છત્રી નહીં લેવાની, હે ને. દેટ ઇઝ અવર જોબ, રિસ્પોન્સિબિલિટી. રાજ્યના શાસકો અને બીજાઓનું કર્તવ્ય છે કે કલી કે કલયુગથી પ્રભાવિત થયેલા લોકોના કાર્યો સામે બધા જ જરૂરી ઉપાય કરવા, જે કંઈ પણ શક્ય હોય, યેન કેન પ્રકારે. તમે જાઓ, દાખલા તરીકે જન્માષ્ટમીનો મહોત્સવ હોય અને તમે કોઈ ઇસ્કોનના ટેમ્પલમાં જાઓ, દર્શન કરીને બહાર નીકળો તો ઘણા બધા સ્ટોલ હોય કે ઘણું બધું હોય, પણ એક ટુકડી એવી હોય કે જે હાથમાં માળા લઈને ફરતી હોય અને કે અહીંયા બેસીને એક માળા કરો ને. એક નાની જગ્યા હોય, ત્યાં ચેર્સ બધી મૂકેલી હોય, તમે બેસીને માળા કરો ને. તો કોઈને એવું લાગે કે આ શું છે યાર, કમ્પલસરી કંઈ કરાવે છે. પણ કલયુગને હરાવવા માટેનો એમનો પ્રયત્ન છે. પોતાનું સામેની વ્યક્તિ ઓળખતી નથી, બરાબર, ગમે તેવો પ્રતિભાવ મળી શકે છે, કોઈ ઇગ્નોર કરી શકે છે. ઇગ્નોર પણ એક રિએક્શન છે ને.
કોઈ ઇગ્નોર કરે આપણે એને કંઈક કહીએ અને એ સાંભળે પણ નહીં અથવા આમ તેમ જઈને જવા મળે, તો એ પણ આમ એક પ્રકારનું નેગેટિવ રિએક્શન છે, રાઈટ? તો એવા બધા જ રિએક્શન્સને ઝીલવા માટે તૈયાર છે. કેમ? તો કે મહેનત હાથ પગ તો મારવા ને કલયુગને હરાવવા માટેના. ઘણા બધા ભક્તો જે છે એ પ્રસાદ ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય છે, ઘણા બધા ભક્તો જે છે સંકીર્તન કરતા હોય છે, ઘણા બધા ભક્તો જે છે બુક ડિસ્ટ્રીબ્યુશન કરતા હોય છે. સો મેની વેઝ કલયુગને હરાવવા માટેના બધા જ પ્રયત્નો કરતા હોય છે. પ્રભુપાદ કહે છે કે પ્રભુપાદને કોઈએ કીધું તમે આ મંદિરો કેમ બનાવો છો કે આટલા મોટા મોટા, તમારા મંદિરોમાં અને બીજા મંદિરોમાં શું ફરક છે? પ્રભુપાદ કહે છે કે ઇસ્કોનના જે મંદિરો જે છે તે માયા ઉપર હુમલો કરવા માટેના સેન્ટર છે. એને કે બીજા મંદિરમાં માત્ર સમજો કે વિગ્રહ પૂજા થતી હોય, પરંતુ ઇસ્કોનના મંદિરો જે છે એમાંથી આ બધા કાર્યો થાય છે કે ભાગવતમ ભગવદ્ ગીતાની ચર્ચાઓ થતી હોય, અને બુક ડિસ્ટ્રીબ્યુશન થતું હોય, કીર્તનમ મંડળીઓ નીકળતી હોય, પ્રસાદમ ડિસ્ટ્રીબ્યુટ થતો હોય, તો કે માયા ઉપરનું બોમ્બાર્ડિંગ છે. પણ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ બહુ જ સ્ટ્રોંગલી કહે છે કે મંદિર બનાવવું એટલે શું? ધેટ મીન્સ કે માયા ઉપર હુમલો કરવા માટેનો કિલ્લો બનાવવો, કે ત્યાંથી રોજ જે ભગવદ્ ગીતાના ક્લાસ થાય, ત્યાંથી રોજ જે ભાગવતમનો ક્લાસ થાય, ત્યાંથી બુક ડિસ્ટ્રીબ્યુશન થાય, ધડામ ધડામ જાણે બોમ્બ નાખતા હોય એવી રીતે. એક એક બુક છે પ્રભુપાદની, એ ઇવન એક એક શબ્દ છે એક બોમ્બ છે. અને પ્રભુ કહેતા હતા કે શિલા પ્રભુપાદ એમના લેક્ચરમાં બહુ ક્લિયરલી કહે છે કે ISKCON will be finished if the preaching is finished. ISKCON will no more survive if there is no preaching. No preaching means book distribution નહીં હોય, means ભાગવતમ ભગવદ્ ગીતાના ક્લાસ નહીં હોય, નહીં. And there is no, this organization will not survive. It is very important. So ઉદાસીન નહીં બનીને એની સામે પગલાં ભરવા જોઈએ. રાજ્યના શાસકોને બીજાઓનું શું કર્તવ્ય છે? તો કે કલયુગથી પ્રભાવિત થયેલા લોકોના કાર્યો સામે જરૂરી ઉપાય કરવા. પરીક્ષિત મહારાજ આદર્શ રાજા છે અને આઈડિયલ, કારણ કે પોતાના તીક્ષ્ણ ખડગથી કલીને મારવા માટે તરત તૈયાર થઈ ગયા. આપણે એક બહુ જ મોટી કેરેક્ટરિસ્ટિક છે, અને ખોટું નજરમાં આવે તો એને તરત ત્યાં ને ત્યાં એવું કહે છે ને કે enemy and disease has to be killed at the start only. શરૂઆત થતી હોય ત્યારે જ એને મારી નાખવા જોઈએ. અને જેવું નજરમાં આવ્યું તરત જ ત્યાં ને ત્યાં જ, એવું નહીં કે મહિનાઓ સુધી વર્ષો સુધી કોર્ટમાં ખટલો ચાલ્યો છે, અને પછી હરે કૃષ્ણ, અને પછી બધા એવિડન્સીસ ભેગા કર્યા છે, અને એ બધા ભેગા કર્યા પછી એને પણ વકીલ એના વતી લડે છે, અને પછી ચુકાદો આપ્યો છે, એવું નહીં. હરે કૃષ્ણ, મ્યુટ કરજો જેનું બેકગ્રાઉન્ડ ચાલુ હોય તે. અને પરીક્ષિત મહારાજ તો તુરંત જ ઓન ધ સ્પોટ મારી નાખવા તૈયાર છે. પ્રીતિ નાકર માતાજીનું મ્યુટ કરવાનું છે. શાસકોએ લાંચ રૂશ્વત વિરોધી પગલા માટે ફક્ત ઠરાવો પસાર ન કરવા જોઈએ. જે લોકો શાસ્ત્ર દ્રષ્ટિએ ભ્રષ્ટાચાર ફેલાવતા હોય તેમને મારી નાખવા માટે તીક્ષ્ણ હથિયારોથી સજ્જ થવું પડશે. અને ધીસ ઇઝ બહુ ડ્રાસ્ટિક લાગે ને. કોઈ જેણે શિલા પ્રભુપાદને સમજ્યા ના હોય, જેને એમની બુક્સ ના વાંચ્યું, એમને એવું લાગે કે આ બહુ ક્રૂર વ્યક્તિ લાગે છે, અથવા તો બહુ જ કડક છે, એને વધારે પડતા કડક છે. પણ કેવો કલીને આગળ ના ફેલાવવા માટે, સામાન્ય લોકો જે છે એ ભગવત ભક્તિમય બની શકે તેના માટે તુરંત જ મારી નાખવાનો. પ્રભુપાદ શું કહે છે? કિલ. ધેર ઇઝ નો લેસ પનિશમેન્ટ. બીજી કોઈ ઓછી પનિશમેન્ટની વાત જ નથી. અત્યારે તો શું કે જોવે કે ભાઈ આટલા કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો છે, પછી ખટલો ચાલે, પછી કે આટલા વર્ષની જેલ પછી પાછા છૂટા. મોટા ભાગના ઘણા બધા લોકો એવા છે કે દાખલા તરીકે મોટા નેતા હોય કે કોઈ મોટા મિનિસ્ટર હોય, એમના ઉપર આરોપ થાય તો એ પોતાની પદ કે સત્તા છોડે નહીં. પહેલા તો એક જમાનો હતો કે કંઈક થાય તો તુરંત રિઝાઇન મૂકી દે, કે રેલવેમાં અકસ્માત થાય તો રેલવે મંત્રી રિઝાઇન મૂકી દે. પણ નાઉઅડેઝ ઇટ ઇઝ નોટ અ કોમન. ભ્રષ્ટાચારમાં પકડાય તો કે હવે હું જાહેર જીવનમાંથી સંન્યાસ લઈશ જ્યાં સુધી હું પુરવાર નહીં કરું કે હું ક્લીન છું. પણ નાઉ નો મોર ઇટ ઇઝ લાઈક ધેટ. એટલે પ્રભુપાદ કહે છે કલયુગ આવી રહ્યો છે, શું કરવાનું? સીધું કે બીજો કોઈ
બીજો કોઈ મતલબ કે એને કહેવાય ને કે એનું બીજું કોઈ સોલ્યુશન જ નહીં, સીધો મૃત્યુદંડ. અને એટલું કડક હોય તો પછી કોઈ ભ્રષ્ટાચાર ના કરે. અને કેવો પાછો મૃત્યુદંડ બી એવું નહીં કે ભાઈ એને ટાઈમ લીધો છે અને પછી તારીખ ફિક્સ થઈ છે અને ત્યારે કરવાનું ના, હથિયાર લઈને જ ચાલવાનું. અને જ્યાં કે ખોટું કર્યું ત્યાં ને ત્યાં જ ઓન ધ સ્પોટ પનિશમેન્ટ. હા, નેક્સ્ટ શું કહે છે? દારૂની દુકાનોની પરમિટ આપીને શાસકો ભ્રષ્ટાચારને અટકાવી શકશે નહીં. ઇટ ઇઝ નોટ એલાઉડ. માદક પીણાની તેમજ નશાકારક વસ્તુઓની તમામ દુકાનો તત્કાળ બંધ કરી દેવી જોઈએ, ઇમિડિયેટલી સ્ટોપ. અને મદ્યપાન કરતા હોય એમને શું કરવાનું? મૃત્યુદંડ સુધીની શિક્ષા. માય ગોડ, અત્યારે તો બંધ કરી દે. દાખલા તરીકે ગુજરાતમાં બંદી છે પણ શિક્ષાનું કંઈ જોગવાઈ નથી એટલી બધી, હે ને? તો બધા છડે ચોક દારૂ વેચાય. પ્રભુપાદ તો કહે છે કે મૃત્યુદંડ, હેંગ ટીલ ડેથ. આપણે થોડીક ચર્ચા કાલે કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सदगुरुदेव की। हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा प्रभु जी। हरे कृष्णा प्रभु जी, कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे राम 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 हरे हरे कृष्ण। हरे कृष्णा। यस अमरीश प्रभु जी। कृष्ण प्रभु जी हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्णा। सो nobody is there, right? हरे कृष्ण, दंडवत प्रणाम। અવાજ કપાય છે પ્રભુ. મારી એકની જ છે એમ કહું. અચ્છા, તમારી એકલાની. આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે અમરીશ પ્રભુને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને તેઓ પોતાના જીવનને ભગવત ભક્તિમય કરીને સફળ કરી શકે. તેના માટે આપણે બધા સાથે મળીને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ राम हरे राम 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 हरे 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 कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। प्रणाम। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण।